શ્રુતિ અને સ્વાગત કરું છું તમારી મનગમતી ચેનલ ગુજરાતી રસોડુમાં। આજે આપણે બનાવીશું સંભાર મસાલો। તમે બધા માર્કેટમાંથી રેડીમેડ સંભાર મસાલો લાવતા હશો, પણ આજે આપણે હોમમેડ સંભાર મસાલો કેવી રીતે બનાવવાનો એ આપણે બનાવીશું। આ સંભાર મસાલો ખૂબ જ સરસ બનશે, તો ચાલો શરૂ કરીએ। એના માટે જોઈશે તમાલપત્ર, આખું લાલ મરચું, મેથીના દાણા, તજ, લવિંગ, મરી, એલચો, જીરું, આખા ધાણા, અડદની દાળ, ચણાની દાળ અને તેલ। હવે આપણે સંભાર મસાલો બનાવવાની શરૂઆત કરીએ। તેલ લઈશું, 5 ચમચીથી પણ ઓછું તેલ લેવાનું છે। તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે મસાલો કરીએ। એક તમાલપત્ર, એક આખું લાલ મરચું, અડધી ચમચી મેથીના દાણા, એક તજનો ટુકડો, એક એલચો, 5 થી 6 લવિંગ અને 7 થી 8 મરી છે એ એડ કરીશું। 2 ચમચી અડદની દાળ છે એ એડ કરીશું। 2 ચમચી આખા સૂકા ધાણા છે એ એડ કરીશું। 1 થી 1.5 ચમચી જેટલું જીરું છે એ એડ કરીશું અને 2 ચમચી ચણાની દાળ છે એ એડ કરીશું। મસાલાને ધીમી ફ્લેમ ઉપર એની સુગંધ આવે ત્યાં સુધી આપણે એને શેકી લઈશું। મસાલો છે એ ગુલાબી રંગનો થઈ ગયો છે અને એની સ્મેલ પણ ખૂબ સરસ આવી રહી છે। હવે આપણે મસાલાને બાઉલમાં લઈ લઈશું। મસાલાને હવે આપણે 10 થી 15 મિનિટ માટે ઠંડો કરીશું, પછી મિક્સરની અંદર ક્રશ કરીશું। મસાલો છે એ ઠંડો થઈ ગયો છે, હવે આપણે આને ક્રશ કરી લઈશું। મસાલો છે એ ક્રશ થઈ ગયો છે, હવે આપણે આને એક બાઉલમાં લઈ લઈશું। મસાલો છે એ રેડી થઈ ગયો છે, હવે આપણે આને સર્વ કરી લઈએ। તો તૈયાર છે આપણો હોમમેડ સંભાર મસાલો।